તમારા ગાડીના એન્જિનને ઘૂઘરા જેવું રાખવા માટે મેહુલભાઈ તમારા માટે જર્મનથી એક મશીન લાયા. જર્મન ટેકનોલોજી છે ને, તમે અહીંયા આગળ ભાઈ એન્જિન ખોલ્યા વગર છે ને એન્જિનમાંથી કાર્બન નીકાળી શકો છો. અને એ બી પાછું 30 જ મિનિટમાં એડવાન્સ કાર કેરમાં પહોંચી ગયા હતા. અહીંયા આગળ પાછું છે ને એરિયો કરાવો ને એટલે તમારું પિસ્ટન, હેડ અને વાલ એ તો કાયદેસર સાફ થઈ જાય. પાછું કાર્બન છે ને એ સાયલેન્સરની અંદરથી તો આમે દૂર દૂર સુધી ના દેખાય એ રીતે બહાર કાઢી આલે. અને પાછું આનાથી તમારી ગાડીની પિકઅપ તો વધે જ, તે જોડે જોડે 30% સુધી તમારી એવરેજ વધી જાય લ્યા. અને કારો ધુમારો તો દૂર દૂર સુધી ના દેખાય. અને ઓટોમેટિક મશીનથી એસી સર્વિસ થઈ જાય.